गुड मॉर्निंग स्टूडेंट्स, पाठ 10 फूलनी सजा, एना लेखक छे प्रकाश लाला। तो आपणे आगळ जोई गया दृश्य एक, तो हवे आपणे जोईशुं दृश्य बे। स्थळ छे अब्राहिम लिंकनનું ગરીબ સ્થિતિનું ઘર। રાતનો સમય છે, ઘડિયાળનો ટીક ટીક આજ થાય છે। લિંકન સૂતા સૂતા શિક્ષકે આપેલા પુસ્તક વાંચે છે। ઊંઘ આવતા ઊંઘી જાય છે, પુસ્તક સાથે પર છે। પડખું ફરે ત્યારે પુસ્તક બીજી તરફ પડી જાય છે। સંગીત મોર્નિંગ ટ્યુન ટ્યુન વાગતા લિંકનની આંખ અચાનક ખુલે છે। તો જો આગળ આપણે જોયું તું જ્યારે ટીચર છે એ લિંકનને એક પુસ્તક આપે છે, એ પુસ્તક લઈને આગળના પહેલા દૃશ્યમાં આપણે જોયું કે લિંકન છે એક સર પાસેથી પુસ્તક મેળવે છે અને એ પુસ્તક લઈને એ ઘરે જાય છે। તો બીજું દૃશ્ય જોઈએ, એમાં આપણને સ્થળ આપ્યું છે। સ્થળમાં એક અબ્રાહિમ લિંકનનું ઘર પરિસ્થિતિનું ઘર છે અને રાતનો સમય છે, ઘડિયાળનો ટીક ટીક અવાજ આવે છે। લિંકન સૂતા સૂતા જે શિક્ષકે આપેલું પેલું પુસ્તક છે એ શું કરે છે, વાંચે છે। વાંચતા વાંચતા અચાનક એને ઊંઘ આવી જાય છે, ક્યારે ઊંઘી જાય છે ને ખબર પડતી નથી, અને એનું જે પુસ્તક છે એ પોતાની સાથી પર મૂકીને જ પડખું ફરીને, એટલે એક બાજુ ફરીને જે ચિત્રમાં તમને દેખાય છે એવી જ રીતે ફરીને તે ઊંઘી જાય છે, અને બીજી તરફ એનું પુસ્તક છે એ શું કરે છે, નીચે પડી જાય છે। એને અબ્રાહિમ લિંકનને ખબર પડતી નથી કે એને ક્યારે ઊંઘ આવી ગઈ છે અને ક્યારે એનું પુસ્તક નીચે પડી ગયું છે। એટલામાં સવાર થાય છે, સવાર થાય છે ત્યારે શું થાય છે, મોર્નિંગમાં, મોર્નિંગ એટલે કે સવાર, ત્યારે કોલરટ્યુન આપણે રાખીએ છીએ કે એલારામ, એને શું કહેવાય, એલારામ, એ મોર્નિંગની ટ્યુન વાગે છે કે લિંકનની આંખ અચાનક ખુલી જાય છે। તો ચાલો જોઈએ આગળ લિંકન શું કહે છે તે। ઓહ, સવાર પડી ગઈ, પુસ્તક વાંચતા વાંચતા મને ક્યારે ઊંઘ આવી ગઈ, અરે ચોપડી ક્યાં ગઈ। એટલે લિંકન કહે છે કે ઓહ, સવાર પડી ગઈ, મને તો ખબર જ ન પડી કે ચોપડી વાંચતા વાંચતા ક્યારે સવાર પડી ગઈ। આમ તેમ જોઈ, અરે પછી આમ તેમ જોયે છે કે અરે ચોપડી ક્યાં ગઈ, એવું વિચારે છે, ખાટલામાં શોધે છે, છેવટે ભીત પાસેથી નીચે રથ તરફથી મળે છે। અરે આ ચોપડી તો પલળીને તદ્દન ખરાબ થઈ ગઈ છે, બાપરે રાત્રે સારો એવો વરસાદ પડ્યો લાગે છે, હમ અહીંથી જ વાછટ આવવાના લીધે જ પુસ્તક પલળી ગયું। એટલે લિંકન વિચારે છે કે અરે બાપરે રાત્રે તો ખૂબ જ વરસાદ પડ્યો છે લાગે છે, એટલે બારી પાસે જાય છે અને કહે છે હમ અહીંથી જ વાછટ, વાછટ એટલે કે જે વરસાદ પડે છે એ બારીમાંથી અંદર આવે છે, વાછટ એટલે પવનથી ઉડેલો વરસાદના છાંટા, એને શું કહેવાય, વાછટ કહેવાય છે, એ અહીંયાથી આવી હશે એટલે જ મારું પુસ્તક પલળી ગયું। જોઈએ આગળ, ઓહ હવે સરને શું જવાબ આપીશ, એટલે એ મનોમન વિચારે છે કે હવે હું સરને શું જવાબ આપીશ, કારણ કે પુસ્તક તો પલળી ગઈ છે। જોઈએ આગળ શું કહે છે લિંકન, મારી પાસે તો એટલા પૈસા પણ નથી કે નવી ચોપડી ખરીદીને સાહેબને આપી શકું, શું કરું, જૂઠું બોલું, સરને જઈને એમ કહું કે પુસ્તક કોઈ ચોરી ગયું, ના એના કરતાં એમ કહું કે રસ્તામાં પડી ગયું, ફરી પાછું વિચારે છે, ના ના અસત્ય હું ન જ બોલી શકું, અસત્ય મારે ન જ બોલવું જોઈએ, તો કરવું શું, શું કરવું જોઈએ મારે, શું કરવું જોઈએ મારે મારા શિક્ષકને, એવા ઘણા બધા પ્રશ્ન લિંકનના મનમાં આવે છે કે એવું કહે છે કે હવે પુસ્તક તો મારું પલળી ગયું છે, હવે હું સરને શું જવાબ આપીશ, અને મારી પાસે એટલા પૈસા પણ નથી કે હું સરને બીજું પુસ્તક ખરીદીને આપી શકું, એટલે એ છૂટ બોલવાનો પ્રયત્ન કરે છે અને કહે છે કે હું સરને છૂટું બોલું, ત્યારે ફરી એના મનમાં પ્રશ્ન આવે છે કે ના ના છૂટું તો ના બોલાય, એમ કહીને ફરી પાછો એવું કહે છે કે પુસ્તક કોઈ ચોરી ગયું એમ કહું તો ચાલે,
પણ ફરી એના મગજમાં વિચાર આવે છે કે ના ના, છૂટું તો ના જ બોલાય, અસત્ય તો ન જ બોલી શકું. એમ કેમ અસત્ય ન બોલું? કારણ કે જે અબ્રાહમ લિંકન છે એ બાળપણથી જ કેવા છે, સત્યનિષ્ઠા છે, એટલે કે સત્ય બોલવાની એનામાં આદત છે, એટલે કે હું સરને છૂટું બોલી શકું નહીં. આવા ઘણા બધા અનેક પ્રશ્ન ઉદ્ભવે છે. જેવી જ રીતે તમે પણ કંઈક ભૂલ કરતા હશે ત્યારે મમ્મી મને લડશે, પપ્પા મને મારશે, તો શું કરું, હું છૂટું બોલી દઉં એવું તમે મનમાં પણ વિચારતા હશે. પણ બાળમિત્રો, અહીંયા જોઈએ, આપણે કોઈ બી વસ્તુ આપણે ભૂલ થાય તો આપણે શું કરવાની, એને સ્વીકારી લેવાની. જો આપણે ભૂલ કરીશું અને આપણે જાતે સ્વીકારી લઈશું તો આપણને માફ કરી દેશે, એટલે કે હંમેશા આપણા જીવનમાં છૂટ કોઈ દિવસ ભૂલવી નહીં. તો જોઈએ આગળ શું કહે છે લિંકન. હા રાઈટ, મારો આ જ નિર્ણય યોગ્ય છે, ફક્ત આ જ નિર્ણય. એટલે પછી લિંકનને ખબર પડી જાય છે, હા રાઈટ, એટલે કે સાચું, ખરેખર જે નિર્ણય લીધો છે એ ખરેખર સાચો છે, ફક્ત આ જ નિર્ણય મારો સાચો છે. કયો નિર્ણય તે જોઈએ આગળ. સાહેબ, મને જે કાંઈ સજા ફરમાવશે તે હું ભોગવીશ, પણ છૂટું તો હું નહીં જ બોલું. ફરમાવશે એટલે કે કહેશે, સાહેબ મને જે પણ સજા કરશે એ તો હું ભોગવી લઈશ, પણ હું સરને છૂટું નહીં બોલું. જોઈએ આગળ. અત્યારે જ સાહેબ પાસે હું જઈશ અને હું એમને સાચી વાત કહીશ. લિંકનને સાચા અને મક્કમ નિર્ણયનો સંતોષ થયો અને સર પાસે જાય છે. નેક્સ્ટ આપણે દ્રશ્ય 3 બીજા પિરિયડમાં જોઈશું. થેન્ક યુ.